કેમ છો? આજે આપણે પહોંચી ગયા છે અમરેલી શહેરમાં કે જ્યાં અમારું અમરેલીથી નામથી પ્રખ્યાત અમરેલી શહેર કે જ્યાં ધાર્મિક દ્રષ્ટિએ જોવા જઈએ કે ઔદ્યોગિક દ્રષ્ટિએ જોવા જઈએ કે રાજકારણની બાબતે જોવા જઈએ ખૂબ અગ્રેસર હોય છે. તો આપણે અત્યારે અમરેલી શહેર પહોંચી ગયા છીએ અને આપણને આજે અમરેલીથી આપણા મિત્ર એવા સચિનભાઈ ચૌહાણ જોડાશે આપણી સાથે કે જે આપણને અમરેલીમાં ફરાવશે અને એક જગ્યાએ આપણને લઈ જવાના છે. આજે હવે કઈ જગ્યાએથી એને જ ખબર છે. આપણે એની સાથે જઈશું અને ખૂબ જાણવા જેવી જગ્યા છે અને તે ખૂબ જ એવું કહેવામાં આવે છે કે આયુર્વેદિક ઔષધિનો જે કાવો આવે છે એ કાવો મળે છે અમરેલીમાં, જ્યાં આપણે જાશું. આપણી સાથે અત્યારે સચિનભાઈ પણ જોડાઈ ગયા છે. કેમ છો સચિનભાઈ? બસ મજામાં. કેમ છો મિત્રો? હું કે અમરેલી મજા કરે છે ભાઈ. કોરોના હું કે અમરેલીમાં કોરોનાની દ્રષ્ટિએ તો અત્યારે સેફટી માટે બધા માસ્ક પહેરજો મિત્રો. હું એઝ અ લેબોરેટરી ટેકનિશિયન તરીકે તમને બધાને કહું છું કે હાલ અત્યારે કોરોનાની સ્થિતિ શાંતિમય છે, તો એ બાબતે આપણે સૌ પ્રથમ પહેલાં સેફટી માટે માસ્ક પહેરવું ફરજિયાત છે. અને હવે આપણે છે ને અમરેલીની અંદર જવાનું છે એક આયુર્વેદિક કાવાવાળા પાસે. એનું નામ છે ખાનભાઈ કાવાવાળા. કે ત્યાં કહેવા જઈએ ને કે જડીબુટી સમાન વાત પીઠ કફ દરેક પ્રકારના રોગોનું નિવારણ કરે એ કાવો, એ ખાનભાઈનો કાવો. કોરોનામાં ઉપયોગ આવે છે. હા, કોરોનામાં પણ, કારણ કે થ્રોટ ઇન્ફેક્શન લાગે છે અને એના હિસાબે કોરોનાની અંદર ભાઈ કાવો યુઝફુલ છે. એટલે કાવો પીતો રહેવું સતત. અને શિયાળાનો રાજા કહેવાય કાવો એટલે. હા, આપણે જશું. ચાલો આપણે મિત્ર ત્યાં મળીએ છીએ.
ફ્રેન્ડ આપણે આવ્યા છીએ અત્યારે અમરેલીમાં ખાનભાઈ કાવાવાળાને ત્યાં. આપણી સાથે અહીંયાના અમરેલીના લોકલ એક મિત્ર પણ જોડાણા છે કે આપણે એમને પૂછશું કે તમને કેવો લાગ્યો ભાઈ. તમારું નામ શું ભાઈ? ઢોલરિયા ભાઈ. મિતભાઈ, કેવો લાગ્યો તમને ખાનભાઈ? અત્યારે ભાઈ શિયાળામાં તો ફૂલ ટૂંકમાં કે કહેવાય છે સારી આઈટમ છે કે પીવાથી ઘણી રાહત થાય. શરદી બધી કફ બફ હોય ને તો ઘણી રાહત થાય અને સ્વાસ્થ્ય માટે પણ સારો છે. બહુ સારું. અમે એક દિન ગ્રાહક છીએ. હો રેગ્યુલર? હા, રેગ્યુલર. એમ સારું. મિત્ર પાછળ ખાનભાઈ જે કાવો બનાવી રહ્યા છે થોડા જોઈ શકો છો. અંદર ચેકિંગ રાખેલી છે. સચિનભાઈ તો રેગ્યુલર આવતા હોય. સચિનભાઈ તમે શું કહો છો? ખાનભાઈનો કાવો એટલે એકદમ મસ્ત. શિયાળાની ઋતુમાં કોઈ અમરેલીના જાજા માણસો ખાનભાઈનો કાવો પીવા આવે છે. શરદી ઉધરસ કફ વાત પીઠ માટે બહુ લાભકારક છે ખાનભાઈનો કાવો. તમે એક વાર અવશ્ય મુલાકાત લો ખાનભાઈના કાવાની. અને તમે તો રેગ્યુલર પીતા હતા. આપણે કોરોનાવાળા માટે ને એના માટે હેલ્થ માટે કેમ? હેલ્થ માટે જનરલી ગણવા જાય તો કોવિડ સાથે આપણે કન્સિડર કરવા જઈએ તો થ્રોટ ઇન્ફેક્શનમાં સારું એવું કામ આપે છે ખાનભાઈનું કાવો. કારણ કે એક તો પ્લસ વસ્તુ છે કે ગરમા ગરમ આપે છે. પ્લસ એની અંદર લેમન હોય છે, સાથે ઘણા બધા આયુર્વેદિક ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે કે જે કામ આવે છે અને શરીર માટે ફાયદાકારક છે. પ્લસ થ્રોટ ઇન્ફેક્શન માટે ખાસ કરીને શરદી ઉધરસ કફ આ ત્રણ માટે તો ખાસ કરીને આ વસ્તુ લાભકારક છે. તો શિયાળાની ઋતુમાં બહુ ઝાઝા માણસો ખાનભાઈનો કાવો પીવા આવે છે. મિત્ર આપણે અહીંયા આપણી સાથે એક સાહેબ પણ જોડાણા છે કે આપણે એને પણ પૂછશું કે એને કાવાનો ટેસ્ટ કેવો લાગ્યો અને જનતાને શું અપીલ કરે છે કાવો પીવો જોઈએ. કોરોના સમય છે અત્યારે, કોરોનાએ દસ્તક દીધી છે ગુજરાતમાં, તો શું કહેવા માંગે છે આપણે સાહેબને પણ પૂછશું. હા, નમસ્કાર મિત્રો, હું પીઆઈ કે પરમાર. ખાનભાઈની જે લારી છે ખાવાની, ત્યાં અવારનવાર કાવો પીવા આવું છું. આ ખાનભાઈના પિતાજી છે એ અમરેલી જિલ્લાની જે કચેરીઓ છે તમામ કચેરીમાં કાવો વેચવા માટે જતા વર્ષોથી. એટલે અત્યારે કોરોના કાળ છે તો કોરોનાથી ખરેખર હું તો કહું આ કાવો તમે રોજ અથવા તો એકાત્રા પીતા હો તો આનાથી બચી પણ શકાય. એટલે આની અંદર એટલા બધા જે આયુર્વેદિક ઓહળિયા છે બરાબર, અતિ ઉત્તમ છે. કારણ કે આયુર્વેદની અંદર કહેવામાં આવ્યું જે કોઈથી ના મટે ને એ આયુર્વેદથી મટે, એલોપેથિકથી ના મટે ને એ રોગ આનાથી મટે. એટલે આ કોરોના આનાથી 100 મીટર દૂર રહે ભાઈ, બરાબર. એટલે કાવો હું તો ખાનભાઈનો દરરોજ પીવો જોઈએ દરેકે, બરાબર. અને ખૂબ લાભકારી ને ખૂબ ગુણકારી છે. કારણ કે આના અંદર કોઈ બીજી જે મિક્સિંગ વસ્તુઓ જે આવે ને ડુપ્લિકેટ ચાઇનાની ના એવું કશું નથી. બધી ઓરિજિનલ આપણી ઇન્ડિયાની જે ઓહળિયા હોય ને ઓહળિયા દેશી એ જ વસ્તુ છે અને અતિ ઉત્તમ છે. એટલે કાવો દરેકે પીવો જોઈએ એવી મારી અપીલ છે, બરાબર. જય હિન્દ. ઓકે મિત્ર, આપણે પીએ સાહેબને પણ સાંભળ્યા. હવે આપણે ખાનભાઈને પણ સાંભળશું કે તે શું કહે છે, કે ક્યાંથી ચાલુ થયું, કાવો ક્યાંથી વેચે છે, એ બધું આપણે પૂછશું. હેલો ફ્રેન્ડ, આપણે પબ્લિકને પણ પૂછ્યું, રિવ્યૂ લીધા કે કાવો કેવો છે. હવે આપણે ખાનભાઈને પૂછશું કે ધંધો ક્યારથી સ્ટાર્ટ કર્યો, કઈ રીતનું છે અને ક્યારથી કાર્યરત છે. ખાનભાઈ, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આ તમારે ખાનભાઈ કાવા તરીકે પ્રખ્યાત છો અમરેલીમાં, તો એ ક્યારથી શરૂઆત થઈ તમારી અને એની જર્ની આખી તમે અમારા વ્યુઅર્સને જણાવશો કઈ રીતનું છે, એમાં ક્યાં ઇન્ગ્રીડિયન્ટ્સ ક્યાં ઔષધિઓ આવે છે એ બધું. અમારા બાપ દાદાનો ધંધો છે. મારા ફાધરે 45 વર્ષ ધંધો કર્યો. એ હરતા ફરતા ફેરી કરતા અને મેં 22 વર્ષ થયા. મને આ એક જ જગ્યાએ BSNLની ઓફિસ પાસે RNBની ઓફિસની સામે 22 વર્ષથી હું એક ધારો અહીંયા સતત ઉભો રહું છું. 22 વર્ષથી
આમાં સ્વાસ્થ્ય માટે આમાં તમે કઈ કઈ ઔષધિઓ આવે છે કે એમાં જે બધી ગરમ આઈટમ છે. હું ટીકા, અંચળ મીઠું, ગુંદાણા, લીંબુ, એ શરદી, ઉધરસ, કફ, વાયુ, તાવ, ઉધરસ બધાની માટે બહુ સારો સેહતમંદ છે. અમને વ્યુઅર્સ તમારા પબ્લિક પાસેથી એવું જાણવા મળ્યું કે તમારા ફાધર જ્યારે ધંધો કરતા જ્યારે કે ચાલીને જતા હતા બધી કચેરીઓમાં ને ત્યાં પોલીસ સ્ટેશન. અમરેલીની બધી દવાખાના, ઓફિસો, પોલીસ સ્ટેશન, અમરેલીની નાકા ગલીઓ, ત્યાં એક જગ્યા ઉપર બાકી નથી. બધી જગ્યા ઉપર કાવોને અમારા વાદળ પીવડાય બધાને. પૈસા મેં 50 અને પહેલા આ તમારું જે એડ્રેસ કઈ જગ્યાએ છે? આપણે અહીંનું એડ્રેસ છે, મારું લારીનું એડ્રેસ છે BSNL ઓફિસ પાસે, પોસ્ટ ઓફિસ ને BSNL ઓફિસની બાજુમાં, RNB ઓફિસની સામે, જોઈ લઉં નાગનાથ રોડ બસ સ્ટેન્ડ આપી દે. જે શિયાળામાં 4 મહિના જ હોય છે અને સમય શું છે આપણો તમારો? સમય સાંજના 5:30 થી રાતના 11:30 સુધી. અને એક પ્યાલીનો ભાવ શું છે? એક પ્યાલીના 20 રૂપિયા. પેલા કેટલા હતા ને અત્યારે કેટલા? પેલા મેં આજથી 22 વર્ષ પહેલા ચાલુ કર્યું ત્યારે 3 રૂપિયા હતા. પછી અત્યારે 20 રૂપિયા કર્યા છે 22 વર્ષમાં. એટલે ભાવ વધારો આવ્યો હતો. હા, ભાવ વધારો છે ને? હા, મોંઘવારી આવતી તો મોંઘવારી આવતી જાય, વધતું જાય, હજી વધશે મને એવું લાગે છે ટૂંક સમયમાં. બીજું કાંઈ આપણે જણાવવા માંગજો તમે? ઓકે, થેન્ક યુ. મિત્ર, આપણે જે ખાનભાઈની મુલાકાત લીધી કાવાની, એ એકદમ નેચરલી છે. જે શરદી, ઉધરસ, કફ, સરખમ બધામાં ઉપયોગી આવે છે અને જેમાં જડીબુટીઓ પણ આવેલી છે જે ખૂબ જ નેચરલી વસ્તુ છે કે જેમાં એને અમે પૂછવામાં આવ્યું તો ત્યાં સૌરાષ્ટ્રભરમાંથી પણ, ગુજરાતભરમાંથી, અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા અને ખાસ કરીને જે સુરતમાં વસેલા છે જે અમરેલીના લોકો, એ એક વર્ષમાં એકવાર તો ત્યાં કાવો પીવા અચૂક પધારે છે. જો તો અમરેલીવાળાએ તો ત્યાં એકવાર તો મુલાકાત લીધી જ હશે. જો આપ બહારથી આવો અમરેલીમાં તો જરૂર એકવાર ત્યાંની મુલાકાત લ્યો કે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક વસ્તુ છે. તો મિત્ર, તમને અમારો વ્લોગ ગમ્યો હોય અને તમે ચેનલમાં હજી નવા આવ્યો હોય અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જલ્દી જાઓ અને સબસ્ક્રાઈબ કરો અને અમારી આવનારા વિડીયોની નોટિફિકેશન બેલ આઇકન દબાવીને પ્રેસ કરો. આવનારા વિડીયો પણ તમને અપડેટ જોવા મળે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્ર સુધી શેર કરો. હા, એક વચ્ચે વાત કહી દઉં તમને કે હવે આપણા ગુજરાતમાં જ્યારે કોરોનાએ દસ્તક દીધી છે તો આપણી પણ એક ફરજ બને કે આપણે માસ્ક પહેરવું જોઈએ, સેનેટાઈઝર કરવું જોઈએ, સરકારને સાથ સહકાર આપો, આરોગ્યના અધિકારીઓને અને આરોગ્ય કર્મીઓને પણ સાથ સહકાર આપો, પોલીસ જવાનોને સાથ સહકાર આપો. આપણે બહાર જઈએ તો માસ્ક આવશ્યક પહેરો અને ઘરમાં હોય એને મોટી ઉંમરના હોય, બાળકોને હોય તો એની ખાસ કાળજી રાખવા આપણું એક ફરજ બને છે. તો એ ફરજ પણ આપણે એક પૂરો કરીએ કે આપણને કોરોના ન થાય અને આપણા આડોશી પાડોશીને પણ ન થાય અને આપણે આપણું ગામ, શહેર સ્વચ્છ રાખીએ અને કોરોનાને આપણે માત આપીએ એવી એક અપીલ કરું છું. તો હવે નેક્સ્ટ વિડીયો આપણું આવશે તો જોતા રહો આપણી આ વ્લોગની ચેનલ. જો હજી તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પણ દબાવો. થેન્ક યુ.